धोरण सात काव्य सात जड़ कमल छांडी जाने बाड़ा। आ काव्यना कवि छे नरसिंह मेहता। गुजराती भाषा में श्रेष्ठ कवियोनी यादी में नरसिंह मेहतानुं पण नाम छे। नरसिंह मेहताए आ काव्य में श्री कृष्णनी दिव्य शक्तिनुं चित्रण खूब सरस कर्युं छे। प्रस्तुत कविता में श्री कृष्ण भगवान पोताना मित्रों साथे गेड़ी दड़ानी रमत रमी रह्या हता। श्री कृष्ण ने दड़ाने फटकार्यो अने दड़ो तो यमुना नदी में गयो। मित्रोए श्री कृष्ण ने नदी में न जवा माटे खूब समझाव्यो केम के त्यां काड़ी ना रहेतो हतो। श्री कृष्णए कोईनू न मान्यो अने तरत ज नदीना पाणी में छलांग लगावी अने ते काली नाग साथे युद्ध कर्यु। हवे आपणे आ कविताने विस्तारथी समजीशुं। जड़ कमळ छांडी जाने बाड़ा, स्वामी अमारो जागसे जागसे तने मारसे मनी बाड़ हत्या लागसे। जड़ कमळ छांडी जाने बाड़ा। नागणो श्री कृष्ण ने कहे छे के हे बाड़क आ जल ने छोड़ी अने तू झालियो जा, आ पाणी माथी तू जतो रहे। अमारा स्वामी जागसे, अमारा स्वामी एटले के पति जो जागी जासे तो तने मारी नाखसे अने अमने एक बाड़कनी हत्यानु पाप लागसे, एटला माटे तू आ जलनो त्याग करी अने जतो रहे। कही रे बाड़क तू मार्ग भूल्यो, के तारा वेरी वड़ाव्यो, नीसी तारो काड खूट्यो, अहिया ते सीधे आव्यो। ए जड़ कमळ छांडी जाने बाड़ा। नागणो श्री कृष्ण ने कहे छे कि हे बाड़क शू तू रस्तो भूली गयो छे के पछी तारा वेरी एटले के दुश्मने तने अहींया वड़ाव्यो छे के तने अहींया मोकल्यो छे। हे बाड़क नक्की तारो काळ एटले के तारो समय खूट्यो छे एटले तू अहींया आव्यो छे। नथी नागण हूँ मार्ग भूल्यो, नथी मारा वेरी वड़ाव्यो, मथुरा नगरी मा जुगटू रमता नागनु शिष हारियो। ए जड़ कमळ छांडी जाने बाड़ा। श्री कृष्ण नागणो ने कहे छे के हे नागणो हूँ नथी मारग भूल्यो कि नथी मारा कोई दुश्मने अही वड़ाव्यो, हूँ तो मथुरा नगरी में जुगटू रमतो हतो। जुगटू एटले के एक रमत रमतो हतो, तेमा नागनो शीस हारी गयो छे। शीस एटले के नागनो माथू हारी गयो छूं, ते हूँ अहीं लेवा आव्यो छूं। रंगे रूडो रूपे पूरो, दिसंतो कोडी लोको डामणो, तारी माताए केटला जन्म्या ते मातु अड़खामणो। ए जड़ कमळ छांडी जाने बाड़ा। नागणो श्री कृष्ण ने कहे छे कि हे बाड़क तू केटलो सोहामणो छे, रंगे केटलो रूपाड़ो छे, तू केटलो सुंदर छे, तारी माताए आवा सोहामणा केटला बाळकोने जन्म आप्यो छे। मारी माताए बेवो जन्म्या, तेमा हूँ नटवर नानडो, जगाड तारा नागनी मारू नाम कृष्ण कानुडो। हे जड़ कमळ छांडी जाने बाड़ा। श्री कृष्णए तो नागण ने कह्यु छे कि मारी माताए बे बाळकोने जन्म आप्या छे, तेनी अंदर हूँ नटवर नानो छूं, तारा नागने जगाड़, एने कहे कि कृष्ण
કાનુડો આવ્યો છે. લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને દોરીયો, એટલું મારા નાગથી છાનું આપું તુજને ચોરીયો. એ જડ કમળ છાંડી જાને બાળા. નાગણો શ્રી કૃષ્ણને કહે છે કે હે બાળક, તને અમે 1.25 લાખ રૂપિયાનો કિંમતી હાર આપીએ અને તને સોનાની દોરીઓ પણ આપીએ. એટલું બધું એ પણ તને અમે આપીએ અમારા સ્વામીથી છાનું ઘરની અંદર ચોરી કરી અને આપીએ છીએ. શું નાગણ હાર તારો, શું તારી દોરીઓ, સાની કાજે નાગણ તારે કરવી કરમાં ચોરીઓ. એ જળ કમળ છાંડી જાને બાળા. શ્રી કૃષ્ણ કહે છે કે હે નાગણો, હું શું કરું તમારા 1.25 લાખના કિંમતી હારને? મારે શું કરવી સોનાની દોરીઓને? તમારે નાગણો મારા માટે, મારા કાજે એટલે મારા કારણે શું કરવાને તમારે ઘરમાં ચોરી કરવી પડે છે? ચરણ ચાપી મૂછ મરડી નાગણી નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત બારણી કોઈ બાળક આવ્યો. એ જળ કમળ છાંડી જાને બાળા. શ્રી કૃષ્ણ તો માન્યા નહીં એટલે નાગણોએ તેના સ્વામી, તેના પતિને પગ દબાવીને મૂછો મરડીને જગાડ્યા અને કહ્યું, ઉઠો સ્વામી, આપણા બારણે કોઈ બાળક નાનો આવ્યો છે. બેવું બળિયા બાતે બળગ્યા, કૃષ્ણએ કાળી નાગ નાતીઓ, સહસ્ર ફેણ ફૂફવે જેમ ગગન ગાજે આતીઓ. એ જળ કમળ છાંડી જાને બાળા. કૃષ્ણ અને કાળીનાગ વચ્ચે તો યુદ્ધ ચાલુ થયું. બંને ખૂબ જ બળવાન હતા. એકબીજાની બાતમાં બંને સાંભો સમય સુધી યુદ્ધ કર્યું. શ્રી કૃષ્ણએ તો કાળીનાગને હરાવ્યો. જેવી રીતે આખા ગગનની અંદર હજારો હાથીઓનો ગર્જના સંભળાય, એવી રીતે કાળીનાગની હજારો ફેણોનો ફૂફાળા સંભળાતા હતા. નાગણો સૌ વિલાપ કરે છે, નાગને બહુ દુઃખ આપશે, મથુરા નગરી માં લઈ જશે, પછી નાગનો શિશ કાપશે. એ જળ કમળ છાંડી જાને બાળા. નાગણો તો સૌ ખૂબ જ દુઃખી રડવા લાગી અને કહેવા લાગી કે તમે અમારા સ્વામીને કંઈ કરશો નહીં, એને મારશો નહીં. નાગણોને તો એ વાતનું ખૂબ જ દુઃખ થયું કે મથુરા નગરીની અંદર અમારા પતિને લઈ જશે, પછી એનું ત્યાં માથું કાપી નાખશે. બેવું કર છોડી વિનવે સ્વામી, મૂકો અમારા કંઠને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા, ન ઓળખ્યા ભગવંતને. એ જળ કમળ છાંડી જાને બાળા. નાગણો તો બને કર એટલે કે હાથ જોડી શ્રી કૃષ્ણને વિનંતી કરવા લાગી, અમારા સ્વામીને છોડી દો. હે ભગવાન, અમે તમારા અપરાધી છીએ એટલે કે તમારા ગુનેગાર છીએ, અમે તમને ઓળખી ન શક્યા. થાળ ભરીને સગ મોતીડે શ્રી કૃષ્ણને વટાવ્યો, નરસૈયાના નાથ પાસેથી નાગણે નાગ છોડાવ્યો. એ જળ કમળ છાંડી જાને બાળા. નાગણોની વિનંતી સ્વીકારીને શ્રી કૃષ્ણએ નાગને છોડી દીધો.
સર્વે નાગણે મોતીના થાળ ભરી શ્રી કૃષ્ણને ખૂબ જ સન્માન કર્યું, શ્રી કૃષ્ણને વધાવ્યા અને નરસિંહ મહેતાના આ સ્વામીને પાસેથી પોતાના નાગને છોડાવી લીધા. આ કાવ્યમાં ભગવાન શ્રી કૃષ્ણની નિડરતાનું ખૂબ જ સરસ ચિત્રણ કરવામાં આવ્યું છે.